સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તહેવારો માટે માત્ર 2 કપ દૂધમાંથી માવા વગર એકદમ ટેસ્ટી એવી નવી મીઠાઈ જે બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. અને જો એકવાર આ બનાવશો તો બીજી બધી મીઠાઈ ભૂલી જાઓ એવી ટેસ્ટી બને છે. માત્ર 20 મિનિટમાં બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં મેં અહીંયા 10 રૂપીસનું મિલ્ક પાવડરનું જે પેકેટ આવે એ લીધું છે. તમારા પાસે મિલ્ક પાવડર જો પડ્યો હોય તો એ પણ લઈ શકો છો, પણ ઇઝીલી તમને આ 10 રૂપીસનું મિલ્ક પાવડરનું પેકેટ મળી જશે. તો આ નાના 10 રૂપીસના પેકમાંથી 4 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર નીકળ્યો છે. હવે એમાં 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું. તો મિલ્ક પાવડરને ઓગાળીએ એટલું જ દૂધ ઉમેરવાનું છે. તો લગભગ 4 થી 5 ટેબલ સ્પૂન કે 1/4 કપ જેટલું દૂધ તમારે ઉમેરવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ નોર્મલ ઠંડા દૂધમાં જ મેં પીગાળી દીધો છે. અને હવે એક કડાઈ લેશું. એને મેં થોડી પહેલાં પાણીવાળી કરી હતી અને એમાં આપણે 1.5 કપથી થોડું ઉપર દૂધ, તો જેટલું દૂધ મિલ્ક પાવડર ઓગાળવામાં લાગ્યું એ મેં વાપર્યું અને રેસ્ટ બધું 2 કપમાં જે દૂધ હતું એ મેં આમાં ઉમેર્યું છે. અને સાથે એમાં 1 ચપટી જેટલું કેસર ઉમેરીશું અને આ દૂધને 7 થી 8 મિનિટ માટે મીડિયમ હાઈ ફ્લેમ પર ઉકાળીશું. તો દૂધમાં એક ઉભરો આવી જાય પછી સ્લો ફ્લેમ પર તમારે એને ચલાવતા રહી 4 થી 5 મિનિટ જેવું થવા દેવાનું. તો એટલું જ આપણે દૂધને ઉકાળીશું. બહુ ઘાટું અને રબડી બનાવવાની જરૂર નથી. તો આ દૂધને હું બીજા ગેસ પર ઉકળવા મૂકી દઈશ. ત્યાં સુધીમાં આપણે એક પેન લેશું. એમાં 1 ટીસ્પૂન જેટલું ઘી અને જે મિલ્ક પાવડર આપણે દૂધમાં ઓગાળ્યો એ મેં ઉમેરી દીધો છે. મિક્સ કરી દઈશું અને લગભગ 2 થી 3 મિનિટ જેવું એને આપણે આ રીતે ગરમ કરીશું. તો ઉભરો આવી જાય એ રીતે તમારે એને ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ઉભરો આવી ગયો છે. તો આ રીતે સારી રીતે ઉકળી જાય એટલે આપણે એમાં ખાંડ, તો 1.5 ટેબલ સ્પૂન જેટલી શુગર, તો તમે 2 ટેબલ સ્પૂનથી થોડી ઓછી પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું અને ખાંડ પીગળે ત્યાં સુધી આ રીતે આપણે એને સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો લગભગ 1 થી 2 જ મિનિટમાં તમારી ખાંડ આ રીતે પીગળી જશે. હવે આ મિશ્રણને આપણે થોડું માવાદાર મલાઈદાર બનાવવાનું છે. તો એના માટે 1 લીટર દૂધને મેં ઉકાળ્યો હતો, એના ઉપર મલાઈ હોય એ લગભગ 4 ટેબલ સ્પૂન જેટલી છે. તો આ રીતે ખાંડ પીગળી જાય અને મિશ્રણ આવું થીક થઈ જાય પછી જે મલાઈ છે એ તમારે 4 ટેબલ સ્પૂન જેટલી ઉમેરવાની. તમારે 1/4 કપ જેટલી મલાઈ ઉમેરવી હોય તો પણ ચાલે. તો એનાથી તમારું ઇન્સ્ટન્ટ આ મિશ્રણ માવા જેવું તૈયાર થઈ જશે. મિક્સ કરીશું અને મલાઈને 1 મિનિટ જેવું આપણે થવા દઈશું. તો સ્લો ફ્લેમ પર હું મલાઈને આ રીતે થવા દઈશ. તો મલાઈ આ રીતે મિક્સ થઈ જાય એકદમ સારી રીતે મિલ્ક પાવડર સાથે, એટલે મિશ્રણને થીક કરવા માટે મેં બદામનો પાવડર, તો કાચી જ બદામને મિક્સર જારમાં વાટી લીધી અને એમાંથી આપણે લગભગ 3 ટેબલ સ્પૂન જેટલો બદામનો પાવડર ઉમેરીશું. મિક્સ કરીશું અને 1 થી 2 મિનિટ માટે એને આપણે થવા દઈશું. તો તમે 1 થી 2 મિનિટ જેવું એને મીડિયમ ફ્લેમ પર થવા દેશો એટલે આ મિશ્રણ થીક આવું ઘટ્ટ થઈ જશે. તો મલાઈદાર અને એકદમ માવો બની જશે આ મિશ્રણનો. અને એમાં સાથે 1 ચપટી જેટલું કેસર, તો ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો થીક થઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. તો આવું થીક થાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. તો બદામનો પાવડર ઉમેરી લગભગ 3-1 મિનિટ જેવું મને લાગ્યું છે અને આ રીતે મિશ્રણ થીક થઈ ગયું છે. તો હવે આ મિશ્રણ ઠંડુ થશે એમ થીક થતું જશે, એટલા માટે હવે ગેસની આંચ બંધ કરીશું. અને સાઈડમાંથી તમે જોઈ શકો છો ઘી પણ નીકળી ગયું છે. જે મલાઈ આપણે ઉમેરીએ એના લીધે થઈને તમારા પાસે જો મલાઈ ન હોય તો ક્રીમ હોય એ પણ ઉમેરી શકો છો. તો મિશ્રણને ઠંડુ કરીશું. બાજુમાં જે આપણે દૂધ ઉકળવા મૂક્યું હતું એને લગભગ ઉકળતા 8-1 મિનિટ જેવું થયું છે. એમાં પણ 2 ટેબલ સ્પૂન જેટલી શુગર, ખાંડ ઉમેરી દઈશું. તો આ રીતે દૂધ તમે જોઈ શકો છો થોડું આ રીતે થીક થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને એને સાઈડમાં ઠંડુ થવા મૂકી દઈશું. તો નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવે એટલું જ આપણે ઠંડુ કરીશું. અને હવે મેં અહીંયા બ્રેડ સ્લાઇસ લીધા છે. તો તમે નાના પણ લઈ શકો છો. મેં થોડા મોટા લીધા છે. એની કિનારીઓ આપણે કટ કરી લઈશું અને કિનારીમાંથી તમે બ્રેડ ક્રમ્સ બનાવી શકો છો. મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે. તમે મલ્ટીગ્રેઇન કે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. તો તમારે જો હેલ્ધી સાઈડ મીઠાઈ વધારે બનાવવી હોય તો બ્રાઉન બ્રેડ કે મલ્ટીગ્રેઇન બ્રેડ પણ લઈ શકો છો. તો આ રીતે હવે બ્રેડ સ્લાઇસને
વેલણથી આ રીતે વણી લઈશું. તો આ રીતે એની કિનારીઓ પણ સારી રીતે તમારે વણી અને આ રીતે બ્રેડને થોડી ફ્લેટ કરી દેવાની. તો આ રીતે 6 થી 7 બ્રેડ સ્લાઇસને હું આ રીતે વણી અને ફ્લેટ કરી લઈશ. તો આ રીતે અને હવે આ રીતે બ્રેડ ફ્લેટ થઈ જાય તો જે મિશ્રણ બનાવ્યું છે એનાથી 6 બ્રેડ સ્લાઇસ તમને જરૂર પડશે. જો નાની હોય તો 8 જેટલી બ્રેડ સ્લાઇસની જરૂર પડશે. હવે જે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, જે માવા જેવું આપણે બનાવ્યું, એ તમે જોઈ શકો છો. આ રીતે એક બાઉલમાં મેં કાઢી લીધું છે અને એમાં આપણે વેનીલા એસેન્સના 4 થી 5 ટીપા, તો સારી એવી કોઈ બ્રાન્ડ હોય એનું તમારે વેનીલા એસેન્સ ઉમેરવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવશે. જો વેનીલા એસેન્સ ન હોય તો એલચી પાવડર પણ ઉમેરી શકો છો. તો મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. રબડી ફ્લેવરનું એસેન્સ મળે તો એ પણ તમે વાપરી શકો છો. તો આ રીતે મિશ્રણને સાઈડમાં મૂકી હવે જે બ્રેડ સ્લાઇસ આપણે ફ્લેટ કર્યા છે એમાં લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ આ રીતે વચ્ચે બ્રેડમાં પાથરી દેશું. તો એકદમ સારી રીતે તમારે આ રીતે પાથરી દેવાનું અને હવે આનો આપણે રોલ વાળીશું. તો એકદમ આ રીતે કિનારીઓને પકડી ટાઈટ તમારે આ રીતે રોલ વાળવાનો, પણ જેન્ટલી ફોલ્ડ કરવાનું એટલે રોલ તમારો તૂટે નહીં. તો આ રીતે અને એ જ રીતે આપણે બીજા રોલ પણ તૈયાર કરી લઈશું. તો અહીંયા રોલમાં તમે આ મિશ્રણ લગાવો તો સાથે સાથે તમે પિસ્તાના સ્લાઇસ કે બદામના સ્લાઇસ પણ પાથરી શકો છો. કાજુના સ્લાઇસ પણ બહુ સારા એવા લાગશે. તો એ ઓપ્શનલ છે. તમારે જો ડ્રાયફ્રૂટ્સ થોડા સ્ટફિંગમાં એડ કરવા હોય તો સારા લાગે તો ઉમેરવાના, નહીંતર સ્કીપ કરી શકો છો. તો આ રીતે એકદમ સરળ રીતે રોલ આપણે આ રીતે વાળી લઈશું. તમારે જો સાઇડ્સ થોડી બરાબર ન હોય તો નાઇફના મદદથી થોડી કટ કરી એક સરખી બધા જ રોલની કરી લેવાની. રોલ જ્યારે તમે વાળો તો નીચેથી કિનારીઓ પકડી અને એકદમ ટાઈટ રોલ વાળવાનો અને પછી થોડો એને તમારે રોલ કરી અને થોડો સ્મૂથ કરી લેવાનો. તો એ જ રીતે રોલમાં મેં પિસ્તાના સ્લાઇસ તો ઓપ્શનલ છે, મેં ઉમેરી દીધા છે અને આ રીતે રોલને આપણે રોલ કરી દઈશું. તો તૈયાર કરી લીધા છે મેં બધા જ રોલ અને હવે રોલને આપણે એક પ્લેટમાં ગોઠવી દઈશું. તો મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં જ રોલને ગોઠવી દીધા છે. તો આ રીતે 6 રોલ બન્યા છે અને જે હવે રબડીનું મિક્સચર આપણે ઉકાળ્યું હતું એ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો એમાં ફ્લેવર દેવા માટે તમે એલચીનો પાવડર કે પછી વેનીલા એસેન્સ, જે બહાર માર્કેટમાં મળે એમાં વેનીલા એસેન્સ હોય છે, મિક્સ કરી અને આ રીતે બ્રેડના જે રોલ છે એના પર આ રીતે રેડી દઈશું. તો એકદમ સારી રીતે બધું જ મિશ્રણ આપણે રેડી દેવાનું છે. બ્રેડ છે એ દૂધ બહુ પીવે એટલા માટે તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે દૂધ તમે રેડશો અને પછી આ મિશ્રણને તમારે રેફ્રિજરેટરમાં 1 કલાક જેવું ઠંડુ થવા દેવાનું. પછી તમારે સર્વ કરવાનું. ટાઈમ ન હોય તો અડધો કલાક જેવું ઠંડુ કરો તો પણ ચાલે. ઉપર પિસ્તા, બદામ અને કેસરથી આપણે ગાર્નિશ કરીશું અને ઠંડા થાય એટલે આપણે એને સર્વ કરીશું. જો તમને લાગે કે ડ્રાય છે તો તમે પ્લેન દૂધ પણ થોડું મિક્સ કરી ઉપર રેડી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કલાક પછી સર્વ કરવા માટે તૈયાર છે. તો તહેવારોમાં માત્ર 15 થી 20 મિનિટમાં બની જાય એવી આ નવી મીઠાઈની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.